धोरण त्रण विषय इंग्लिश टॉपिक सिक्स व्हाट इज धीस। आ यूनिट में आपने व्हाट इज धीस नो मल अर्थ समझवानो छे के व्हाट नो अर्थ एट्ले कि व्हाट नो उपयोग करीने प्रश्न केवी रीते पूछाय छे। तो आपने जोईए कि वस्तु पक्षी कि प्राणी विषे जाणवा माटे वॉट WHAT वॉट वडे प्रश्न पूछाय छे। तेनी साथे धीस एटले के THIS धीस एटले आ अथवा धेट THAT धेटनो उपयोग थाय छे। धीस एटले आ जे नजीकनी वस्तु दर्शावा माटे वपराय छे। જ્યારે ધેટ જે છે એ દૂરની વસ્તુ દર્શાવવા માટે વપરાય છે અને ધીસ ધેટની સાથે ટુ બી ક્રિયાપદનું વર્તમાન કાળનું એક વચનનું રૂપ એટલે કે IS ઇઝ આવે છે અને ઇઝનું ગુજરાતી છે થાય છે। હવે આપણે પાઠની શરૂઆત કરીએ કે વોટની સાથે આપણે ક્વેશ્ચન માર્ક કેવી રીતે કરી શકાય છે। तो चलो सौथी पहला तो आपणे चित्रने जोईए। चित्र जोया पछी आपणे प्रश्न पूछीशुं के आ शुं छे। तो आ शुं छे तो आ शुं छे ने इंग्लिशमां आपणे क्वेश्चन पूछो होय तो बोली शकाय वॉट इज धीस। वॉट एटले शुं, इज एटले छे, धीस एटले आ જે નજીકની વસ્તુ દર્શાવવા માટે આપણે આ શબ્દનો ઉપયોગ કરીએ છીએ। તો પ્રશ્ન બનશે વોટ ઇઝ ધીસ, આ શું છે। ત્યાર પછી આ ચિત્રને આપણે જોયું એટલે ખ્યાલ આવ્યો કે આ ચિત્ર હાથીનું છે, આ હાથી છે। તો આપણે અંગ્રેજીમાં આ પ્રશ્નનો જવાબ આપવો છે તો આપણે કહી શકીએ કે આ હાથી છે। તો ધીસ ઇઝ એન એલિફન્ટ, કારણ કે હાથીનું ઇંગ્લિશ એલિફન્ટ થાય છે અને ધીસ એટલે આ, ઇઝ એટલે છે, એન એલિફન્ટ એટલે હાથી। હવે આપણે જોઈએ કે એલિફન્ટની આગળ AN આર્ટિકલ લાગ્યો છે। AN આર્ટિકલ ક્યારે મૂકવામાં આવે છે એ આપણે આગળના ધોરણમાં ભણી ચૂક્યા છીએ કે એલિફન્ટની આગળ AN આર્ટિકલ એટલા માટે લાગે છે કે એલિફન્ટનો પહેલો મૂળાક્ષર જે છે એ ઈ છે અને ઈ એ સ્વર હોવાથી એને આગળ AN આર્ટિકલ મૂકી અને વાક્ય પૂર્ણ કરવાનું રહે છે। એવી જ રીતે આપણે જ્યારે પણ કોઈ પણ સ્પેલિંગની આગળ પહેલો મૂળાક્ષર સ્વર હોય તો AN આર્ટિકલ લાગે છે અને જ્યારે કોઈ પણ સ્પેલિંગની આગળનો પહેલો મૂળાક્ષર જો વ્યંજન હોય તો એ આર્ટિકલ મૂકી શકાય છે। એ આપણે આગળના ધોરણમાં ભણી ચૂક્યા છીએ। તો ચાલો હવે આપણે બીજું ચિત્ર જોઈએ અને બીજું ચિત્ર છે એ પક્ષીનું દેખાય છે, એ કોઈ પક્ષી છે। તો આપણે પ્રશ્ન પૂછીએ કે આ શું છે, તો આ પ્રશ્નનું અંગ્રેજી થશે વોટ ઇઝ ધીસ, આ શું છે। તો જવાબ આપી શકાય કે આ પક્ષી છે, કારણ કે નજીકમાં છે એટલે લખ્યું છે આ પક્ષી છે। એનું અંગ્રેજીમાં આપણે જવાબ આપીએ તો એવું કહેવાય કે ધીસ ઇઝ એ બર્ડ, બર્ડમાં BIRD બર્ડનો પહેલો મૂળાક્ષર બી એટલે કે વ્યંજન છે એટલે પહેલો આર્ટિકલ એ આવશે કે ધીસ ઇઝ એ બર્ડ, આ પક્ષી છે। હવે બીજું જોઈએ, પછી ચિત્ર આપ્યું છે સફરજનનું છે, બરાબર। તો આ ચિત્ર શું છે, તો એ આપણાથી દૂર છે। તો દૂર વસ્તુ દર્શાવવા માટે આપણે ગુજરાતીમાં પેલું એવું કહીએ છીએ કે જે આપણાથી દૂર છે એટલે આપણે પેલું એવું કહીને જે પ્રશ્ન દર્શાવીએ છીએ। તો અહીંયા આપણે જોઈએ
પેલું શું છે? આપ્યું છે ચિત્ર, જે સફરજનનું ચિત્ર આપ્યું છે, પણ એ આપણાથી દૂર છે એટલે અહીંયા શું આપ્યું છે? પેલું શું છે? હવે જોઈએ એનું, જે અંગ્રેજીમાં આપણે પ્રશ્ન કરીએ તો એવું લખાય કે વોટ ઇઝ ધેટ, કે પેલું શું છે? વોટ ઇઝ ધેટ, અને આપણે જે ધીસ આવે છે ને, તો ધીસની જગ્યાએ ધેટ મૂકવાનું છે અને પ્રશ્ન બનાવવાનો છે કે વોટ ઇઝ ધેટ, કે વોટ ઇઝ ધીસ એટલે કે આ શું છે, વોટ ઇઝ ધેટ એટલે કે પેલું શું છે, અને પ્રશ્ન બનાવવાનો છે. તો જવાબ આપવાનો કે આપણને તો સફરજન દેખાય છે એટલે આપણે જવાબ આપીશું કે પેલું સફરજન છે. આપણે ગુજરાતીમાં એવું કહીએ કે પેલું સફરજન છે. તો સફરજન છે એવું આપણે અંગ્રેજીમાં લખવાનું છે. તો પેલું એટલે દૂર માટે ધેટ, THAT, ધેટ, છે માટે ઇઝ, અને એપલનો પહેલો મૂળાક્ષર જે સ્વર છે એટલે એન આર્ટિકલ આવશે. અને વાક્ય બનાવીએ કે ધેટ ઇઝ એન એપલ, પેલું સફરજન છે. હવે જોઈએ આગળ, આપણને ચિત્ર આપ્યું છે અને જે ચિત્ર જે છે એ આપણાથી દૂર છે, બરાબર. હવે જોઈએ પહેલું શું છે. આપણને જે ચિત્ર આપ્યું છે એ દૂર છે, તો દૂર માટે પહેલું શું છે, તો એનું અંગ્રેજીમાં આવશે, પહેલું છે એટલે ધેટ વાપરાશે, વોટ એટલે શું, ઇઝ એટલે છે. વોટ ઇઝ ધેટ, પેલું શું છે. હવે એનું આપણે ગુજરાતીમાં જવાબ આપીએ કે પેલો વાંદરો છે. આપણે શું કહીશું કે પેલો વાંદરો છે, જે વાંદરો જે છે એ આપણાથી દૂર છે એટલે આપણે બોલીશું કે પેલો વાંદરો છે. હવે આ ગુજરાતીમાં તો આપણને જવાબ આવડી જાય છે, પણ હવે એને અંગ્રેજીમાં આપણે ટ્રાન્સફર કરવાનું છે. તો ચાલો, પહેલા માટે ધેટ, THAT, ધેટ, છે માટે ઇઝ, અને પછી વાંદરાનું અંગ્રેજી થાય છે મંકી, અને મંકીનો સ્પેલિંગ છે MONKEY. મંકી એટલે વાંદરો. તો આનું આપણે બનાવીએ કે ધેટ ઇઝ, પછી મંકી, મંકીને આગળ કયો આર્ટિકલ આવશે, એ, કારણ કે મંકીમાં એમ જે છે એ શું છે, વ્યંજન છે, અને વ્યંજન માટે એ આર્ટિકલ લાગશે એટલે ધેટ ઇઝ એ મંકી, પેલો વાંદરો છે, બરાબર. હવે આપણે સમજીએ કે કોઈ પણ વસ્તુ દર્શાવવી હોય અથવા તો પક્ષી કે પ્રાણી વિશે આપણે જો જાણવું હોય તો એના માટે જે આપણે શબ્દ વપરાય છે એને વોટ, કે વોટ વડે આપણે પ્રશ્ન પૂછીએ છીએ. અને તે પ્રશ્નની સાથે જો નજીકની વસ્તુ અથવા તો દૂરની વસ્તુ દર્શાવવી હોય તો આપણે કયો ઉપયોગ કરશું એની સાથે, ધીસ અથવા ધેટનો. ધારો કે જો નજીક છે તો આપણે કહીએ છીએ કે વોટ ઇઝ ધેટ, અને જો નજીક હોય તો આપણે બોલીએ કે વોટ ઇઝ ધીસ, બરાબર. આવી રીતે આપણે પ્રશ્ન પૂછી શકીએ છીએ. અને જે ધીસ ધેટની સાથે ટુ બી ક્રિયાપદનું વર્તમાન કાળનું, જે વર્તમાન એટલે કે હાલની પરિસ્થિતિમાં જે છે તે, એનું એક વચન એટલે કે કોઈ પણ એક જ ચિત્ર દર્શાવ્યું હોય કે અથવા તો એક જ પક્ષી દર્શાવ્યું હોય અથવા તો કોઈ એક પ્રાણી દર્શાવ્યું હોય અથવા તો કોઈ એક વસ્તુ દર્શાવી હોય તો એના માટે આપણે ઇઝનો ઉપયોગ કરી શકાય છે. જ્યારે પણ ધીસ અને ધેટ આવે તો એનું વર્તમાન કાળનું જો એક વચનનું રૂપ હોય તો ઇઝ આપણે લખી શકીએ છીએ, બરાબર. આવી રીતે આપણે વોટ ઇઝ ધીસ એટલે કે આ શું છે, એવી રીતે આપણે પ્રશ્ન બનાવી શકાય છે.